તારી જગ્યા માથે એ કાંબિશ્યા આરોગી તન કેળા સજણ હતા ઈ હાલ્યા ગયા ના રહી ગયા ગુરુ મધરાત વાંગી ગઈ મધરાત નો મધરો તને વાલો લાગે મારા દાદા રાજાની દીવી હો મળી જે હો આ જગ્યા માથે મારા બાપ ધીરુની વેઠું મારા બાપ ધીરુની વેઠું પૂરી થઈ એક દિના સમયે મારા બાપ ધીરુ જેવા મને ભગીરથ મળે નહીં મધરાત ભાંગી જાય મારા બાપની એક દિના સમયે મારા બાપ પછાનું નબળું પાન્યું હાથમાં જેવો મારી જેવો
માથે મારા ધીરિયાની ગરીબી મને વાલી લાગી. જેવો મારી જેવો હા મારી મારા મનિયા એ મારા બાપ રાજડાની દેવી માથે બાવરા કતન નહીં જે જરૂરી. ભાદરમાં મારી વસતી માથે કોઈ લાગી ઓલા કમાંડે લાગ્યા ના લાગ દેવ એ મારી માને લડી તને ટપોરો મરાય મારા બાપો રાજ્યની દેવીનો ગણવટ કરી એ આ જગ્યા માથે મારા બાપ જગતની દેવી એ ગણવટ કર્યો રે
બફલો નવરાત્રી દેવી આલિયા માથે ઓછાળું યાવરું પાડે હાલો ભુવા આવતા કે ના પાડું ચરાળીની જા માથે એ મારા બાપ પછા ભગીરથની એક દી મારા બાપ પછા ભાઈ દેવી આવી ઉભી એક દીના સમયે મારા બાપ પછા ભાઈ મારી મારી હળી આવી ઉભી જહો મારી જહો હાલને મારા પછલા મારા બાપ રાજાની બોલીઓનો હજાબ પાલને મની નિર્ભય કરારની ઢાકણીનો હજાબ પાલને મારા બાપ પછાએ વાત માંડી મારા બાપ પછાએ મારી દેવી યારે વાતું માંડી એક દિના સમયે મારી અઢી વર્ષથી મને પછલાને બીકની બોલ્યું મારા પછલા માજી કરી આપું રાજ્યો રાજ્યની દેવી મને રાજ્યાને ગતિઓ મેળવે
એક દિના સમયે મારા બાપો પૈસાએ પૈસાળું હોડું પાડ્યું મેરી દેવી આગે આ જગતા તમને ઉપસલો બત ભરું એક દિના સમયે મેરી દેવી તારી બોલ્યું નો શામ મારા પજવેથી ને પડે છે નહીં એ મારા બાપ પજવેથી તારી બોલી નો શાપ પડે છે નહીં એક દિના સમયે કાળી નાગણી બની મારા બાપો પૈસા લઈને આંગળીએ મારા પૈસા મારા રાજ્ય મટાડે ને તેરી દેવી આવી ઉભી મારો પૈસલો આવડે રોડે મને પૈસા ને મારી લાય પણ તેની બોલી મારા પૈસા હડકય બની જઈ મારી વિહળી હડકઈ બની આવી ઉભી આજ યા માટે મારા પછલા આજ ગયા મારી બોલીનો શાપ મેળવ્યો છે તેરી ગરીબી મને રાજ્યની જીવીને લાગી મારા બાપ જગસીની દેવીની કલમે આજ્યા માથે કંકુના લેખ માંડી આજ્યા માથે મારા પૈસાનું પુણ્ય અમર કર્યું આજ્યા માથે બાપ મફલે પૂરી બોલીનો શાપ મેળવ્યો આજ ગયા માથે મારા બાપ મફલે બોલીનો શાપ મળ્યો
મારી માં ફૂલાની ન મુડિયાની મુડી એ મારા બાપ રાજાની આજ જ્યાં માથે મારા દાદા ધીરુ જેવા ભગીરથ જાડવા મને મળે નહીં હવા હો મોડી આજ ગયા માથે અમર કરી મારી મહારાજા રાજાની દેવીએ આજ ગયા માં બોલતો પાવો બનાવ્યો રે મારા બાપ રાણા કાળા યમરાનો એક સુર કરી આજ જ્યાં માથે મારા બાપ પછવાનું પુન નિર્ભય કરારની ઢાકણીનો વ્યવહાર તારા નામનો અમરને દોષડો તારા નામનો અમરને દો નમવા દશની રાજાની નિર્ભય કરારની ડાકના વ્યવહારથી રાણો કાળો અમરો આ જગ્યાની માલપુર એક સુર મેળવ્યો તારે હવા હો મોડિયા મારા બાપ રાજાએ કરી દીધા 52 વીઘાનો બગીચો રસાઈ દીધો આ જગ્યાની માલપુર મુઠ્ઠી કણવો ખાઈ આ જગ્યામાં આજ મારા બાપ રાજાને કેળાશ બોલી આજીને ફૂલડા દીધા બાપ આવો ભાવ પયુનો ભાવ રાખજો જેથી કરીને હો પેટી પૂરી વાંધો ન મારા દાદા જગશીલી આજ ગયા માથે મારા બાપ ફૂલિયા એ ઓછાળાયા હુડા પડ્યા એક દિના સમયે એ મારા બાપ દેવું એ ઓછાળા યહુડા પડ્યા મારા બાપ પછલે ઓછાળા યહુડા પડ્યા તને જમ મનાવું તને જમરી લાવું મેરી દેવી
એક દિના સમયે આજ ગયામાં મારા બાપ મુફલે ઓછું પાયું આજ ગયા માથે મારા બાપ મુફલા જેવા મને ભગીરથ મળે મામા ભાણિયાની જોડી હતી આ જગ્યામાં મામા ભાણિયાની જોડી હતી એક વાર મારા બાપ મફો એક વાર મારો ભાઈ ધીરુ આવી જોડી મને મળેલી રાજા રાજાની દેવીને મને પલ પલ આંબલે મારો બાપ મને પલ પલ
મિત્રો જે વડવા માથે દુઃખ પડ્યા, કારણ કે જગતમાં દુઃખ વગર તો દેવી ન મળે. રૂપિયાથી દેવી ન મળે, પણ તઈ જે વડવાને દુઃખ પડ્યા ને એની કેવી ગરીબી ભોગવી છે આપણે વિચાર ન કરીએ. આ સમય આ સોગડીએ આપણે વિચાર ન કરીએ કે નો. શરીરની માથે હારું લુગડું ન હોય, પગની માલમાં પગરખા નહીં હોય, જેને હાડા તેંદીની ભૂખ વેઠી હશે તોય દેવીનું નામ નહીં મેલ્યું હોય. કઈ દેવી મળી હશે. મારા બાપ પછાય દુઃખની વેળાએ માડે હવે તો મારા વાહે કાંઈ નથી. એક હું અને એક જ દીકરો. મારી વાહે નજર તો નાખ. કોઈ અમારું નો રહ્યું જગતમાં. કોઈ અમારું જગતમાં નો રહ્યું. મારા બાપ રાજાની દેવી એ મિત્રો કોઈને જગતમાં કોઈને ભાળે નહીં ને આભા બની જાય. આભા આંધળા સતી આંખે નો જોઈએ કે કઈ. પણ મિત્રો એમ કહેવાય છે કે જગ્યા માથે દેવી હામો નબળો નિહાકો નાખીને વાત કરી કે મારી દેવી હામો નબળો નિહાકો નાખ્યો હશે મારી નાય તો શરીરની અંદર જે ચેતના હોય ને મરી જાય. કોઈને નો ભાળે ને મિત્રો. અત્યારે તો હવા હો ભાઈઓ અત્યારે કહેવાય છે. તમે એટલી વસ્તી છે પણ એકલ હશે. એકલ ઘરની માલપા એક ટકનું અનાજ નહીં હોય. પણ માથે એવી દુઃખની વાત હશે ને તારે કૈલાસ ભવા હાસા માથે દુઃખ હોય. સત્યની કસોટી હોય. મારા પછાના ભાગલેથી કહી ગઈ મિત્રો. આવડી જગ્યા માથે લીમડાના ઝાડ નીચે નીંદર આવી ગયેલી. કારણ કે જેને હાડા તેંદીની ભૂખ હતી. એક કોઈ નો રહ્યું ને તો
દેવી સામે બળતરા અને એક પેટની અંદર બળતરા કે બાપ હવે તો અમારું કોઈ ન રહ્યું ને, હવે તો અમે બેસી જગતમાં અમારું કોઈ ન રહ્યું. માડી એ મારા બાપ રાજાની દેવી સારા તો હવ થાય પણ મારું ગરીબનું કોઈ નહીં ના તારે. દેવી હામે ઓશિયાળો હું પડી ગયું મારા બાપ પછાનું મારા બાપની દેવી દેવી હમો ને બોલો ન્યાકો નાખ્યો મને નો ધારા વિષમાં મારી મારી હા ભજડી મારી હા ભજડી અરે આજે મને નો ધારા મેલી અને તું હારાના હથવારે જઈ લાગે છે. એ મારા પૈસાના મારા મફલાના દુબળાના ભાગલેથી થઈ તું હારાના હથવારે જઈ લાગે છે. બહાર મિત્રો ઈ વડવાના ઘા છે ને અંતરના ઘા ઈ દેવીને વહામાં લાગે. આવીનું ભીરે ભૂખે તરસે આંખી વીંગી ગયેલા અને આવીનું ભીરે અરે મારા પછા હું તો શોખ જાગે. દીદી દેવીએ વાત કરી કે મારી મને નિદર ન હોય, મને દુખિયાને નિદર ક્યાંથી આવે? પણ મારા બાપ રાજાની દેવીએ વાત કરી કે મારા દીકરા નવલો નિહાકો નાખમાં અને મારા પાલક સામે નજર નાખ. આજ મારા પાલક સામે મારો રાજાનો વ્યવહાર પડ્યો છે જગ્યા માથે અને જગ્યા માથે હાલ તો ખરો. તને મારી ઢાંકણીના દર્શન કરાવવું અમારે ઢાંકણીના. મિત્રો મારો બાપ પછો ઉઠી અને પાલક સામે નજર નાખે ને અમારે ઢાંકણીની અંદર જોત એટલી જોત કે એનું વલણ ન થાય. ત્યાં દેવીએ વાત કરી મારા પૈસા તે નબળો નિહાકો નાખ્યો ને મને રાજાની દેવીને નબળો નિહાકો નાખ્યો ને પણ આ જગ્યા માથે આ અમર ઢાંકણી એનો વ્યવહાર હાથમાં લઈ લઈને ગરાગુ બની જા અને જગતમાં મારો પશુ એક મારો મફલો એક પણ એક જો એકનું મેવાડું નો રસાવી દઉં અને એકના અનેક નો કરી દઉં ને તેથી તો મને રાજાની દેવીને આવડી જગ્યામાં ખાધેલું રામ થઈ જાય. જા મને ઓશિયાળો ટપોરો મને રાજાની દેવીને વહાવો લાગે. અરે મારા દીકરા મને ઓશિયાળો ટપોરો મને રાજાની દેવીને બહુ વહાવો લાગે છે. મારા પછલા તું નબળો નિહાકો નાખ માયા જગ્યા માથે
કદી મારા દાદા જગશીની દેવીની કલમમાં મારી હકતની હુરમઈની કલમમાં બોલે નથી બોલું નહીં રાજાની દેવી યમર ઢાંકણીનો વ્યવહાર મારા બાપ પશાના હાથમાં એક એક વડવાના નામ લેવી એના ગુણનો કોઈ પાર નથી આપણે એના ગુણ ન કહીએ કે પણ દેવીની બોલી ભૂખ્યા રાખું ભોય હું રહું તનની પાડી દઉં ખાય તી સતા મારી દેવીનું નામ નો મેલ ને પછી કરી દઉં તને નિયાલ આ એના બોલ સુધા કારણ કે એના એ મારા બાપ પછાએ ગરીબીની દેવી જે આ જગ્યામાં વાઈ છે ને ખાલી એના માહે રહ્યો ને દેવી કોઈ ઢાંકી નો ઢોળાવા દે એ સમયમાં તો કોઈ નતું પણ મિત્રો જોવો છો ને તારે જેઠા બાપાના 3 દીકરા કાળા બાપા રાણા બાપા અમરા બાપા આ એની વસ્તી હો મોડિયા દેવી ખાવા પણ કદાચ એક ના અનેક કરી દે પણ બોલી તો અઢી વસ્તીની હોય દેવી લાખો રૂપિયા આપે પણ બોલી ગરીબીની હોય ગરીબીનું દેવું ખાય દેવી ગરીબીનું ખાય મને ગરીબીનો કણુકો મને રાજાની દેવીને મને પૈસાની દેવીને વહામો લાગે કારણ કે જગત વાત કરે છે ને કૈલાસ બાબુ કે દેવી છે ને એ એક ભાવની ભૂખી છે ખાવાની નથી એક રજની ભૂખી છે રજ એને રજ આપો ને એને કેળાશું આવી જાય અને હો વરા નહીં પણ જુગો જુગોની બોલી દીધું દેવી નો બોલે આપણે માણા ભૂલી જઈએ પણ એક દિના સમય ઈ ગરીબીનો કણુકો મારા બાપ પછાએ ખવડાયો છે આ ઈ ઢાંકણીનો જે વ્યવહાર છે ને ગુણ છે ને એનો અમર ઢાંકણીનો આ અહીંયા ખાતી આવે છે ને એકના અનેક નથી આવે છે પણ જ્યારે દેવી ખાવા ઉતરે ને એને મારો બાપ પશો સાંભળતો હોય છે જ્યારે જ્યારે દેવી ખાવા ઉતરે ને એનો મારો બાપ પશો સાંભળતો હોય છે પણ જગત મને ગરીબીનો કણુકો વાલો લાગે મારી વસતી મને ગરીબીનો કણુકો બહુ વાલો લાગે યમન ઢાંકણીનો વ્યવહાર આપીને એકના અનેક કરી દીધા મિત્રો પણ જગતમાં જે સ્ટેજ ઉપર જાવી છે ત્યાંથી એક મેસેજ છોડતા જાય છે કે ભયુમાં ભાવ રાખજો ભયુમાં એકતા રાખજો આ એકતાની દેવી છે મિત્રો ભયુમાં ભાવ રાખજો એકતા રાખજો અને જગતમાં હાલો ને તો નિયાથી હાલજો દેવી ક્યારેય કાંડું નહીં મેલે આ તો ભયુના ભાવની દેવી ભયનો મેળાવડો દેવીને વાલો લાગે એ મારી નાય તો માટી તને ભયું આ
આ વસ્તી બહુ વાલી છે પણ તારો એક જ બોલ છે મારી વસ્તી એકતા રાખજો એકતા અને કોઈ જાલ્યું બાવડું મેલવા ઊભી થવું અને કોઈ તમારો હાથ સાંભળીનો ધણી મટવા જવું અને પંખીડાનો માળો વિખાવા દઉં ને દેવચરાડીની જગ્યામાં પંખીડાનો માળો વિખાવા દઉં તેથી તો જગતમાં હું રાજા પછાજી દેવી મંડી જાઉં બાપ પણ મને અમે નાચ તને બીજું નહીં કહીએ કદાચ મારા બાપ પછાના ઈ પૂનથી ઈ ઢાંકણીનું જે પૂન છે ને ઈ કદાચ અમાર વ્યવહારથી કદાચ તું અત્યારે આવી હોય ને આ વસ્તીમાં તો રૂવાડું ખાંડું ન થવા દેતી હોય ये एक तू आप जग जनेता છો ને એક જન્મ દેનારી માં છે પણ બાળક જન્મે ને પહેલો શબ્દ માં હોય તું માં છો અને માં કોઈ દી ક્ષેત્રે ને ઈ આખી જગત ને ખબર છે બે વચન હા સમય એક એક વડવાના નામ લેવી રાજા બાપા પશા બાપા મેરારજી બાપા અને મારા બાપ જેઠા એના 3 દીકરા કાળા બાપા રાણા બાપા નમરા બાપા પણ બધા વડવાના ગુણ નો ગવાય અમારાથી પણ એક દી તારો ધીરિયો વિશ્વાસી હતો એને માયા ધન દોલત ખેતર ખોયડા નો માંગ્યા એને ભયું માંગ્યા ભયું માંગ્યા મળી ભયું ના ભાવની દેવી તારી વસતી નો ભાવ તૂટવા દેતી નહીં અરે આ નો આવડી વસ્તી છે અને એક વાત તને કહું છું મારી 5 આંગળીઓ હરખી નથી હોતી કોક દુબળા હશે એને હામું જોજે હો દુબળા હામું જોજે તું તો દુબળા ની દેવી છો મારી ખોટા બોલી થાતી નહીં મારા બાપ રાજડાઈની દેવી અરે ખોટા બોલી થાતી નહીં હો આંખે અંધાપો લેતી નહીં બોલી બીજું નો બોલતી અને મારી નાતીલાની દીકરીઓ તારી જગ્યામાં હાસો શેડો નાખ્યો હોય ને તો તેના ભાગ લે જાજે મારી નાતીલાની દીકરીઓ તારા હામે હાસો શેડો નાખ્યો હોય એમાં કોઈ દુકાનું જયું છોડતી
આજ પ્રભાતના પોરમાં પિયાલા પીન બોલે છો જોજે ખોટા બોલી નો થાતી મારી નાય સાંભળે છે હા આજ તને કેળા શું આવી છે અમીના ઓટકાર આયા છે તને થોડા જાજા જહના તને દેવી છે અમીના આયા હા આજ તને કેળા શું તો આવી હશે તને ફૂલડા જ રહ્યા છે પણ મિત્રો જગતમાં દેવી છે ને એ દયાનો સાગર છે ભાઈ રામ લક્ષ્મણની જોડ છે ભાઈ રામ લક્ષ્મણની જોડ તૂટવા દેતી નહીં એક દિન આ સમય ભુવા હા કારણ કે આ વસ્તુ રામ અને લક્ષ્મણ બે અલગ માના હતા રામ ને લક્ષ્મણ અલગ માના હતા શી તથા લક્ષ્મણનો પ્રેમ કેવો કે જ્યારે રામને 14 વર્ષ વનવાસ જવાનું થયું ત્યારે રામે કીધું કે લક્ષ્મણ આ ગાદી તારે સંભાળવાની છે આ રાજ તારે સંભાળવાનું છે લક્ષ્મણે કીધું બાપ મારા ભાઈ આ ગાદી રહી ને મારે નથી જોતી આ ગાદી મારે નથી જોતી મારો ભાઈ રામ ઉગાડા પગે 14 વર્ષના વનવાસે જાય અને હું ગાદી માથે બેઠો હારો ન લાગુ તો મારો માડી જાય ભાઈ નો હોય ભાઈ ઈને ઈ ગાદી નો લીધી પછી ભરતને દીધી ગાદી બે અલગ માના હતા તી છતાં એટલો પ્રેમ હતો તો આ તો એક જ લોહી ફરે છે એક જ રગમાં એક જ લોહી છે ભાઈ રામ લક્ષ્મણ ની જોડ તૂટવા દેતી નહીં બસ ધન્યવાદ ધન સદન અમારા ઓલા ભાઈ ની એક બે કડી